नमस्कार, न्यूज फोकस में आपनु स्वागत छे। हूँ छु हेमानगिनी। समाचार की शुरुआत करता पहला नजर करिए हेडलाइंस पर। गुजरातभर में सर्वत्र शिकार वर्षा। अमरेली, जूनागढ़, मोरबी, राजकोट और सुरेन्द्रनगर में बारे मेघसांगा। मौसम 52% वरसाद थयो। संख्याबंध नदियों में घोड़ापूर, जलाशयों छलकाया। मछीमारों ने दरियो नहीं खेड़वानी चेतावनी। राज्य ने अतिवृष्टि की स्थिति की मुख्यमंत्रीए करी समीक्षा। वहीवटतंत्र की सतर्कता की स्थिति नियंत्रण में। 214 लोगों ने बचावाया। 6235 लोगों स्थलांतर। आगामी 48 कलाक में भारी वरसाद की आगाही ने पगले तमाम जिला कलेक्टरों ने हाई अलर्ट की कराई ताकीद। सौराष्ट्र में छेल्ला 24 कलाकना अति भारी वरसाद ने कारण जनजीवन अस्तव्यस्त। 10 जेटला स्टेट हाईवे ने नुकसान। जो कि तमाम राष्ट्रीय राजमार्गो चालू। रेल व्यवहार ने पण व्यापक असर। विविध स्थलों पूर में फसायेला लोगों ने बचावा माटे इंडियन एयरफोर्स और एनडीआरएफ की प्रशंसनीय कामगिरी। लीमड़ी, चोटीला, राजकोट, अमरेली तथा माड़िया मियाणा में संख्याबद्ध लोगों ने एनडीआरएफ बचाव्या। तो एयरफोर्स MI-17V5 हेलीकॉप्टर एयरलिफ्ट द्वारा हाथ धरी बचाव कामगिरी। राजस्थान उदयपुर पास बस अकस्मात में अमदावाद की 6 महिलाओं सहित 9ना मरण। खानगी बस अमदावाद से हरिद्वार जा रही थी तरह पलटी जता 5ना घटनास्थले ज मौत। प्रधानमंत्री नरेंद्र मोदी व्यक्त करी संवेदना। केंद्रीय माहिती और प्रसारण मंत्री स्मृति ईरानी एक दिवसीय गुजरात मुलाकात दरमियान कमलम खाते प्रदेश मीडिया कारोबारी की बैठक में लीधो भाग। गुजरात चूंटणी माटे भाजप ने सज्जता की करी समीक्षा। जीएसटी ने आर्थिक सुधारा सौथी मोटू पगलू गणावता केंद्रीय माहिती और प्रसारण मंत्री अमदावाद में जीएसटी अंगे बैठक में जणाव्यु। एक राष्ट्र एक वेरा आर्थिक जगत में गेम चेंजर साबित होशे। અને કેન્દ્રીય નાણામંત્રી અરુણ જેટલીએ પણ જણાવ્યું જીએસટીથી આવશે પારદર્શકતા। દિલ્હીમાં ઇકોનોમિક કોન્કલેવ 2017ને કરેલ સંબોધનમાં કર પ્રણાલીની સાથે અર્થવ્યવસ્થાનું ડિજિટાઇઝેશન થવાનું જણાવ્યું। समाचार विस्तारथी जोईए। राज्यभर में मेघराजाए असाधारण एवी धमाकेदार अने तोफानी बेटिंग करी हती। सौराष्ट्रना जिल्लाओं में वरसादे मेघतांडव सर्जी नाख्यु हतु। राज्य में पूरग्रस्त विस्तारों में बचाव कामगीरी माटे तंत्रए खड़े पगे करायु छे। मुख्यमंत्री विजय रूपाणीए नवी दिल्ली एनडीआरएफ वडा साथे परामर्श करता गुजरात में राहत कार्य माटे 6 वधारानी बोट पूरी पाड़वामां आवी छे। उपरांत पूनाथी 2 एनडीआरएफ टीम अने 1 गुजरातनी वधारानी टीम राज्य में मददरूप थशे। तो आ तरफ हवामान विभागे आगामी 48 कलाक में भारी वरसाद की आगाही करी छे। जोईए एक रिपोर्ट। राज्यभर में सार्वत्रिक सारो एवो वरसाद वरसी रह्यो छे। केटलीक जग्याए मेघ महेर छे तो केटलीक जग्याए मेघ कहर जोवा मळी रह्यो छे। समग्र राज्य में बचाव अने राहत कार्य पूरजोश में चालू करवामां आव्युं हतुं। राज्य में अमरेली, मोरबी, सुरेन्द्रनगर, भावनगर, राजकोट अने जूनागढ़ में अति भारे वरसाद वरस्यो छे। आ शहरों में जड़बंबाकार की परिस्थिति सर्जाई है। नदियों में घोड़ापूर आया है त्यारे राज्य की सरकार खड़े पगे रही बचाव कामगिरी करावी रही है। हमणा सुधी में जुदी जुदी जगह पूर में फसायेला 200 लोगों ने रेस्क्यू करीने बचावी लेवाया है। वहीवटी तंत्र द्वारा जूनागढ़, अमरेली, सुरेन्द्रनगर, राजकोट, मोरबी जेवा पूरग्रस्त विस्तारों में 6235 लोगों ने सलामत जगह खसेड़वामां आव्या छे। मुख्यमंत्री विजयभाई रूपाणीए स्टेट इमरजेंसी ऑपरेशन सेंटर में जईने राज्य में अतिवृष्टि की स्थिति की समीक्षा करी हती तथा कंट्रोल रूम की हॉटलाइन पर सुरेन्द्रनगर कंट्रोल रूम में बैठेला अधिकारियों साथे सीधी बात करी हती। जे 48 कलाक जे आगाही छे ना संदर्भ में 24 कलाक 24/7 कंट्रोल रूम दिवस रात काम करे छे। कलेक्टरों अने अधिकारीओ पण सतत सतर्क छे। एटले आ वरसादनी स्थिति छे। अत्यार सुधीमां लगभग 52% मौसमनो वरसाद पड़ी गयो छे। मोरबी पंथकमां गईकाले रातथी शरू थयेला भारे वरसादने कारणे आब फाटवानी स्थिति सर्जाई हती। चोटीला पंथकमां 10-12 इंच जेटलो वरसाद खाबकता मच्छू 1 डेम 7 फूटे ओवरफ्लो थई रह्यो छे।
પાણીની આવક વધતા મચ્છુ બે ડેમના 28 દરવાજા અને મચ્છુ 3 ડેમના 18 દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા, જેના કારણે મચ્છુ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. કલેક્ટરને આદેશ બાદ સલામતીના પગલે મોરબી માળિયા બાયપાસ રોડ ઉપર આવેલા પુલને બંધ કરી દેવાયો છે. આ અંગે અગાઉથી જાણકારી થતાં 2600 જેટલા વ્યક્તિઓને સલામત રીતે પાણી આવે પહેલાં એમને સલામત જગ્યાએ એમને પહોંચાડી દેવામાં આવેલા હતા. તેમ છતાં 25 જેટલા લોકો જે ફસાયેલા હતા વાંકાનેર તાલુકામાં એમને SDRFની ટીમ અને મોરબી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા બચાવી લેવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લામાં ખાબકેલા અતિભારે વરસાદને પગલે કોરિયા ચાડ ગામના 50 જેટલા મકાનોમાં પાણી ઘૂસી ગયા હતા. લોકોના ઘરોમાં કેળસમા પાણી આવી જતા ઘર વખરીમાં નુકસાન પહોંચ્યું હતું. કાચા મકાનોમાં કાદવની સ્થિતિ સર્જાઈ હતી, જ્યાં સરકારી ટીમે તત્કાળે પહોંચી રાહત કામગીરી હાથ ધરી હતી. તો ખેતરોમાં પાડેલી ચાસમાં પણ પાણી ભરાયા હતા. રાતે લગભગ 12:30 વાગે શરૂ થયો હતો, એ રાતે 7:30 પછી પાણી વધુ આવે પછી તો અંદર ઘરમાં ભરી ગયું. 2 ફૂટ જેવું પાણી પછી અમે તો વયા ગયા હતા, બધું બંધ કરી પાણી સાહેબ ઘરમાં ગઈ ગયું હતું ને ધીરુભાઈ આવ્યા ને અમને બચાવ્યા. રાજકોટમાં પણ ભારે પવન અને વાવાઝોડા સાથે વરસાદ વરસતા ઠેર ઠેર તોતિંગ વૃક્ષો ધરાશાયી થયા હતા. તો ભારે વરસાદને કારણે મકાન ધરાશાયી થવાની ઘટના પણ બની હતી. ભારે વરસાદને પગલે એક તરફ રાજકોટ શહેરમાં મકાન પડવાની ઘટના બની છે, તો બીજી તરફ રાજકોટના અમીન માર્ગ વિસ્તારમાં તોતિંગકાય વૃક્ષો ધરાશાયી થયા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યો. રાજકોટના અમીન માર્ગ વિસ્તારમાં હાલ કોર્પોરેશન તંત્ર દ્વારા વૃક્ષને રસ્તા પરથી હટાવવાની કામગીરી શરૂ છે. વૃક્ષોને કારણે 2 વીજ પોલ પણ પડી ગયા હતા અને જીવતા તાર મોત સમાન રસ્તા પર પડ્યા હતા. PGVCL તંત્રે તાત્કાલિક સતર્કતા દાખવી પાવર કટ કરી દેતા અહીં વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી મોડાસા, મેઘરજ, માલપુર અને ધનસુરામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. મોડાસા શહેરમાં પ્રાથમિક શાળા અને બસ સ્ટેશન પર અને આસપાસની સોસાયટીઓમાં પાણી ફરી વળ્યા હતા. અરવલ્લીમાં મેઘમહેર થતા ખેડૂતોને ખેતીમાં જીવનદાન મળ્યું છે. નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદ વરસતા નદી, નાળા અને ખાડીઓ છલકાઈ ઉઠ્યા હતા. આસપાસની વનરાજીઓ પણ ખીલી ઉઠી હતી. પાટણમાં પણ અનરાધાર વરસાદ પડતા ઢીંચણસમાં પાણી ભરાઈ ગયા હતા, જેને કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. પાટણ જિલ્લાના રાધનપુરમાં 7 ઇંચ, સાંતલપુરમાં 6 ઇંચ, પાટણમાં 4 ઇંચ, હારીજમાં 4 ઇંચ, શંખેશ્વરમાં 3 ઇંચ અને સિદ્ધપુરમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. છોટાઉદેપુર જિલ્લામાં પણ મેઘાવી માહોલ વચ્ચે ઓરસંગ 2 કાંઠે વહેતી થઈ છે. ઓરસંગ કિનારે આવેલા વાઘસ્થળ, ડુંગર અને નદીના સમન્વયનો આહલાદક નજારો સર્જાયો હતો. જિલ્લાના જળાશયોમાં પાણીના સ્તર ઊંચા આવતા સુખી અને રામી ડેમના જળસ્તરમાં પણ વધારો નોંધાયો હતો. રાજ્યભરમાં મેઘતાંડવને કારણે નદીઓ ગાંડીતુર બની હતી. ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાતા માર્ગ અને રેલવે વ્યવહારને અસર થઈ હતી. 10 જેટલા સ્ટેટ હાઈવેને નુકસાન પહોંચ્યું હતું, જોકે બધા નેશનલ હાઈવે રાબેતા મુજબ ચાલુ છે. અમદાવાદમાં પણ ગઈરાતથી શરૂ થયેલ વરસાદ દિવસ દરમિયાન અવારનવાર ઝાપટા સાથે ચાલુ રહ્યો હતો. દૂરદર્શન સમાચાર, અમદાવાદ. ભારે વરસાદે સમગ્ર સૌરાષ્ટ્રને ગમરોળ્યું છે. અનેક ભાગોમાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ભારે વરસાદને કારણે સુરેન્દ્રનગર, રાજકોટ અને મોરબી જિલ્લામાં NDRF અને એરફોર્સે લોકોને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરીને સુરક્ષિત સ્થળો પર ખસેડ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં અતિભારે વરસાદ ખાબકતા સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. ભારે વરસાદ અને પૂરના કારણે સેંકડો લોકો ફસાઈ જતા રેસ્ક્યુ ટીમે યુદ્ધના ધોરણે બચાવ કામગીરી આરંભી હતી. ક્યાંક ક્યાંક તો હેલિકોપ્ટરની મદદ પણ લેવાની ફરજ પડી છે. હજુ ભારે વરસાદ પડવાની આગાહીના પગલે વહીવટી તંત્રને એલર્ટ કરાયું છે. સાયલાના ધારાડુંગરી ગામ અને લીમડીના ઊંટણી ગામે પૂરમાં 36 લોકો ફસાઈ જતા રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ તમામને ઉગારી લીધા હતા. જિલ્લામાં અત્યાર સુધીમાં 2155 લોકોને સલામત સ્થળે ખસેડાયા છે, જેમાં વઢવાણમાં 65, થાણગઢમાં 300, સાયલામાં 1357, ચોટીલામાં 433 લોકોનો સમાવેશ થાય છે. સ્ટેટ તરફથી 2 NDRF ટીમો આપવામાં આવી છે, 1 SDRF ટીમ આપવામાં આવી છે અને આ ટીમો જે છે ત્યાં સતત જિલ્લાની જે એક્ઝિયન્સના લીડરશીપ હેઠળ ટીમો છે આ ત્યાં કામ કરી રહી છે. રાત્રે સુધી, રાતથી અત્યાર સુધી આપણે આખા જિલ્લામાં 2155 જેટલા લોકોને ઊંચાણના વિસ્તારમાં સ્થળાંતરિત કર્યું છે, જેમાં વઢવાણના 65,
અમરેલીમાં પણ પૂર પ્રકોપની સ્થિતિ સર્જાતા કેટલાક વિસ્તારની દયનીય હાલત બની છે. પ્રભાવિત વિસ્તારની વાત કરીએ તો ચક્કરગઢ, આંબા, મોટા કણકોટ તેમજ કેરિયા ચાડ જેવા વિસ્તારોમાં લોકોના ઘરોમાં કેરસમાં પાણી ભરાતા એનડીઆરએફની ટીમે પહોંચીને લોકોને સલામત સ્થળે ખસેડ્યા હતા. એનડીઆરએફની ટીમે ગત રાત્રિથી જ તાબડતોબ પહોંચી જતા અને બચાવ કામગીરી શરૂ કરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. કંટ્રોલ રૂમ રાઉન્ડ ધ ક્લોક ચાલી રહ્યા છે. ખાસ કરીને વડિયામાં છેલ્લા 24 કલાકમાં 251 mm વરસાદ પડ્યો છે. તંત્ર સજાગ છે, એનઆરડીએફની ટીમ એલર્ટ છે. हमारे को डीएम साहब ने फोन किया शाम के टाइम में 7 बजे का लगभग, कि बताया कि यहाँ पे चक्करगढ़ अमरेली तहसील में गांव है, वहाँ पे कुछ व्यक्ति फंसे हुए हैं. मतलब नाला था और नाले के बगल में बहुत ज़्यादा, कम से कम 10 से 15 फीट पानी पूरे खेतों में भर गया था. उनको रेस्क्यू करके निकालना था, हमने जाके वहाँ पे पूरा रेस्क्यू किया, उनको निकाल के सुरक्षित गाँव में पहुँचाया. जूनागढ़ जिल्लामां धोधमार वरसाद ने पगले त्यानी नदियों गांडीतूर बनी हती. ગિરનારમાં આવેલા જટાશંકર મહાદેવના દર્શનાર્થે ગયેલા 20 થી વધુ પ્રવાસીઓ ધસમસતા પાણીમાં ફસાયા હતા. જો કે તમામ લોકોનો આબાદ બચાવ થયો હતો. ગુજરાતમાં અનેક વિસ્તારમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થતાં ઇન્ડિયન એરફોર્સે પણ બચાવ કામગીરી શરૂ કરી હતી. ઇન્ડિયન એરફોર્સના MI-17V-5 હેલિકોપ્ટર દ્વારા પૂર પ્રભાવિત વિસ્તારમાં જઈને બચાવ કામગીરી કરી હતી. મચ્છુ નદીમાં આવેલા પૂરમાં 30 થી 50 વ્યક્તિને એરલિફ્ટ પણ કરાયા હતા, જ્યારે માણિયા મિયાણામાં એરલિફ્ટ કરાયેલા લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા. બ્યુરો રિપોર્ટ, અમદાવાદ. કચ્છમાં વરસેલા અનરાધાર વરસાદને પગલે ખેડૂતોને વ્યાપક નુકસાન થયું છે. આ નુકસાનનો અંદાજ મેળવવા તંત્ર દ્વારા સર્વે કરી અસરગ્રસ્ત ગામોના ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. જિલ્લામાં મુખ્યત્વે અબડાસામાં અતિભારે વરસાદ થવાને કારણે ખેડૂતોના પાકો ધોવાયા છે, જેમાં ખાસ કરીને કપાસના પાકને 15,000 એકર જમીનમાં નુકસાન પહોંચ્યું છે, જેમાં ભીનાળા, કોઠારાવાડી વિસ્તાર સહિત ગામોમાં વ્યાપક નુકસાન થયું છે. ખેતીને થયેલા વ્યાપક નુકસાન અંગે જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરાઈ ગામોમાં ખેતીને થયેલ નુકસાનીનો સર્વે કરાશે અને નિયમ અનુસાર ચૂકવણી કરવામાં આવશે. વરસાદથી પહેલા જે આપણે વાવેતર કપાસનો થયો હતો, એ કપાસ તો બધું ખરાબ થઈ ગયું છે, અને તે પછી જે હમણાં રામમોલને જે વાવણી થઈ છે, એ રામમોલ આપણે એક જગ્યાએ જોવા જઈએ નહીં પણ આખા કચ્છમાં દોવાળ થઈ ગયો છે અને ખેડૂતોને વધુમાં વધુ જ નુકસાન થયું છે. વધારે વરસાદ થવાના કારણે એમાં ખાસ કરીને જે અગાઉના એટલે કે આગોતરું વાવેતર થયેલા કપાસ છે, મગ છે, તલ છે અને મગફળી, એની અંદર નુકસાનની શંકા જોવા મળેલી હતી. જે પણ ખેડૂતોને નુકસાન જે થયેલું હશે, તો તેવા ખેડૂતોને બિન પિયત પાકો માટે આપણે કુલ 1 હેક્ટર માટે 6,800 રૂપિયા જેટલી સહાય, પિયત પાકો માટે 13,500 રૂપિયા જેટલી સહાય અને બહુ વરસાયુ એટલે કે ફળાવ ઝાડોના પાક માટે કુલ 18,000 રૂપિયા જેટલી સહાય, જો 33%થી વધારે નુકસાન જોવા મળે તો એમને આપણે ચૂકવણું આપણે RTGS મારફતે એમના ખાતામાં આપણે કરીશું. ભાજપ દ્વારા આગામી ગુજરાતની વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી લેવાઈ છે, જે અંતર્ગત કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી સ્મૃતિ ઈરાનીએ પ્રદેશ મીડિયાની કારોબારીની બેઠકમાં હાજરી આપી હતી. આ બેઠકમાં ગુજરાતના 33 જિલ્લાઓ તથા 8 મહાનગરના મીડિયા કન્વીનર, સહ કન્વીનર ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં મીડિયા કન્વીનરની ભૂમિકા અને કામગીરીનું વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્મૃતિ ઈરાનીએ કહ્યું હતું કે ગુજરાતની ચૂંટણી માટે ભાજપ સંપૂર્ણ મેરા યે સૌભાગ્ય રહા કે આજ ના સિર્ફ युवा मोर्चा के जिले से आए हुए सभी कार्यकर्ताओं से, कार्यकारिणी के सभी विशेष पदाधिकारियों से मेरी बातचीत हुई, उनके साथ साथ मिलने का मौका मिला, लेकिन साथ ही गुजरात की जो मीडिया टीम भारतीय जनता पार्टी की हर जिले से आई, उस मीडिया टीम के साथ एक बैठक में भी भाग लेने का सौभाग्य प्राप्त हुआ. गुजरात संगठन भारतीय जनता पार्टी की विशेष बात ये रही है कि बार बार अच्छे गवर्नेंस का ये परिचय
संगठन के कार्यों में भी देते हैं। शायद बहुत कम ऐसा होता है कि प्रोडक्टिव एंगेजमेंट तीन अलग अलग लेवल्स पर, जीएसटी के लेवल पर, युवा मोर्चा के लेवल पर और साथ ही आज मीडिया के लेवल पर हमारे कार्यकर्ताओं के साथ इन्होंने बहुत कम समय में आयोजित किया, इसलिए इस भव्य आयोजन के लिए, इस प्रोडक्टिव एंगेजमेंट के लिए मैं आभार व्यक्त करता हूँ। केंद्रीय माहिती અને પ્રસારણ મંત્રી સ્મૃતિ ઈરાનીએ આ અગાઉ અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે યોજાયેલી જીએસટી અંગેની બેઠકમાં હાજરી આપી હતી। તેમણે જણાવ્યું હતું કે જીએસટીનો અમલ સર્વસંમતિથી લેવાયો છે, તેમજ તેનો અમલ પણ સર્વાનુમતે થયો છે। તેમણે જીએસટીને પ્રજાહિતનો ગણાવ્યો હતો। ઉજ્જવળ ભવિષ્ય અને દેશના વિકાસમાં જીએસટી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે તેવો પણ તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો। દેશના વિકાસમાં સહકાર આપવા માટે જીએસટીને વધુ ને વધુ અપનાવવા સ્મૃતિ ઈરાનીએ લોકોને અપીલ કરી હતી। How many of you knew how much VAT, how much excise, mandi tax went into every article that you had to purchase? You were paying for it, but you didn't know it. Now with the GST, we have consumers who are informed, taxpayers who are informed, and that is your constitutional right to be informed that this is a part of the economy that I contribute to. દિલ્હીમાં ઇકોનોમિક કોન્કલેવ 2017નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નાણાપ્રધાન અરુણ જેટલી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા। કાર્યક્રમમાં નાણાપ્રધાને જણાવ્યું કે જીએસટીથી પારદર્શકતા આવશે, કર પ્રણાલી સરળ બનશે અને અર્થવ્યવસ્થાનું પણ ડિજિટાઇઝેશન થશે। સાથે જ નાણાપ્રધાને એ પણ જણાવ્યું હતું કે આર્થિક ક્ષેત્રમાં લેવાયેલા હાલના નિર્ણયોથી ભારતની વિકાસની ગતિ વધુ વેગવંતી બનશે। વિમુદ્રીકરણના કારણે કાળા નાણાં પર લગામ લગાવવામાં સફળતા મળી હોવાનો પણ અરુણ જેટલીએ પોતાના સંબોધનમાં ઉલ્લેખ કર્યો હતો। આજે સવારે અમદાવાદથી રાજસ્થાનની મહિલાઓ સહિત 9 લોકોના મોત નિપજ્યા હતા, જ્યારે અન્ય લોકો ઘાયલ થયા હતા। અકસ્માતમાં અમદાવાદની 6 મહિલા, કર્ણાટકના 2 પુરુષ અને 1 રાજસ્થાનના વ્યક્તિનો સમાવેશ થાય છે। અકસ્માતમાં 5 લોકોના ઘટનાસ્થળે જ મોત થયા હતા, ઘાયલોને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે। અકસ્માતની જાણ થતાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ટ્વીટ દ્વારા દુઃખ વ્યક્ત કર્યું હતું। કેન્દ્ર સરકારના શ્રમ અને રોજગાર વિભાગ દ્વારા અમદાવાદમાં મહિલા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે। મહિલા સાક્ષરતા વધી, હવે મહિલા રોજગારી વધારીએ આ નારા સાથે મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ આ રોજગાર મેળાનો પ્રારંભ કરાવ્યો છે। ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે યોજાયેલા આ મેળામાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડી હતી। આ પ્રસંગે મુખ્યમંત્રીએ નારી શક્તિને તક ઝડપી લઈ રોજગાર વાંચો નહીં, રોજગારદાતા બનવા આહવાન કર્યું હતું। એમણે આવનાર દિવસોમાં 10 લાખ રોજગાર વાંચોને ખાનગી ક્ષેત્રે રોજગારી આપવાની નેમ વ્યક્ત કરી હતી। આ મેળામાં 15,000થી વધુ મહિલાઓની રોજગારી માટે પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી। ગુજરાતમાં વધુ ને વધુ યુવાનોને રોજી રોટી પ્રાપ્ત થાય એ માટે પ્રયત્ન કરી રહ્યા છીએ। એના ભાગરૂપે પહેલી વખત મોટો મેગા મહિલા રોજગાર મેળો, કે જેમાં હજારો બહેનોને નોકરીદાતા દ્વારા નોકરીઓ મળે, 9,000 રૂપિયાથી લઈને 50,000 રૂપિયા સુધીના પે સ્કેલવાળી નોકરીઓ એ આજના આ રોજગાર મેળામાં આપવામાં આવશે। સખત વરસાદ હોવા છતાં આજે સફળતાપૂર્વક મોટી સંખ્યામાં જે બહેનો આવ્યા અને એક સફળતાપૂર્વક કાર્યક્રમ સંપન્ન થયો છે। શ્રીકૃષ્ણ ભગવાને પ્રભાસ તીર્થમાં હિરણ નદીના કિનારે ચૈત્ર સુદ એકમે વૈકુંઠ ગમન કર્યું હતું। આ પાવન ભૂમિ ખાતે અભિજીત મુહૂર્તમાં શ્રી સોમનાથ ટ્રસ્ટના એક યજમાન પરિવાર દ્વારા શ્રીકૃષ્ણ ચરણ પાદુકા મંદિર નિર્માણની સંકલ્પ વિધિ યોજાઈ। હાલમાં ગીતા મંદિરના નામે જાણીતા આ સ્થાન પર કૃષ્ણ ભગવાનની ચરણ પાદુકા છે। આવનાર યાત્રિકો આ ચરણ પાદુકાને શ્રદ્ધાપૂર્વક પૂજે છે। આ ચરણ પાદુકાના સ્થાનને શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા રૂપિયા 11 કરોડના ખર્ચે વિકાસ કરી ભવ્ય મંદિર બનાવવામાં આવશે। આ માટે મુંબઈના એક દાતાના યજમાન પદે સંકલ્પ વિધિ કરવામાં આવી હતી। 97 ફૂટ ઊંચાઈ, 44થી વધારે પિલર્સ અને 1500 ચોરસ મીટર ખુલ્લા વિસ્તારમાં આ ભવ્ય મંદિર નિર્માણ પામશે।
अंतिम जन को अधिकार ऐसे भगवान श्री कृष्ण चले गए थे, निजी धाम प्रस्थान किया था भैया सोना ट्रस्ट ने, इसको उद्धारण करने के लिए संकल्प लिया है ताकि भव्य निर्माण हो और हिंदू धर्म का आस्था बने रहे। कुल 44 पिलर ऊपर आ मंदिर बांधवामां आवशे। चरण पादुका एना केन्द्र स्थाने होवाथी तेनी परिक्रमा लोको करी शके तेवी सगवड राखवामां आवशे अने अंदर कृष्ण लीलाना हाईटेक दर्शन थता रहे एवी पण व्यवस्था करवामां आवशे। एकंदरे 10 करोड़ जेटला रूपियाना खर्च बाद आ समग्र संकुलनुं निर्माण थशे। સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે સોમનાથ મંદિરમાં તેની તૈયારીઓ થઈ ગઈ છે। દ્વાદશ જ્યોતિર્લિંગમાંના એક એવા સોમનાથમાં દેશભરમાંથી ભક્તજનો આવે છે। આ માટે સોમનાથ ટ્રસ્ટ દ્વારા ભાવિક ભક્તો માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે। શ્રાવણ માસની શરૂઆત સોમવારથી જ થઈ રહી છે ત્યારે સોમનાથ દાદાના વિવિધ શણગારો સાથેના દર્શન શિવભક્તો કરી શકે તેમજ જાહેર રજા અને તહેવારના દિવસે અને પાંચેય સોમવારના દિવસે મંદિર પરિસર વહેલી સવારે 4 વાગે મંદિર સવારે 4 વાગે દર્શન માટે ખોલવામાં આવશે। શ્રાવણ માસના 30-30 દિવસના શિંગાર પૂજાનું પણ આયોજન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે। ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન 1.25 લાખ બિલ્વ પૂજા, ધ્વજા પૂજા, ગંગાજળ અભિષેક, રુદ્રાભિષેક, મહામૃત્યુંજય જાપ જેવી પૂજા પણ લોકો મોટી સંખ્યામાં નોંધાવતા હોય છે। રાજ્યમાં આવતીકાલથી 10 દિવસ સુધી ચાલનાર દશામાના વ્રત શરૂ થઈ રહ્યા છે। પંચમહાલ જિલ્લામાં દશામાના વ્રતનું ખૂબ જ મહત્વ છે। લોકો પોતાની મુસીબતો અને ગરીબી અને દુઃખો દૂર કરવા ખાસ દશામાના વ્રત રાખે છે। પોતાના ઘેર દશામાની મૂર્તિની સ્થાપના કરવા શ્રદ્ધાળુઓ હજારોની સંખ્યામાં મૂર્તિઓના બજારમાં દશામાની મૂર્તિઓ ખરીદી રહ્યા છે, પરંતુ આ વખતે દશામાના ભક્તોમાં પાણીના પ્રદૂષણ બાબતની જાગૃતિ આવેલી હોવાથી મોટાભાગના લોકો માટીમાંથી બનેલી મૂર્તિઓ વધુ ખરીદી રહ્યા છે। હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારું ખાસ આજે કેન્દ્રીય મંત્રી અનંતકુમારનો જન્મદિવસ છે ત્યારે પ્રધાનમંત્રી મોદીએ ટ્વીટ કરી તેમને શુભકામના પાઠવી છે। તો મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસનો આજે જન્મદિવસ છે ત્યારે પીએમએ ટ્વીટ કરી તેમના લાંબા આયુષ્ય માટેની કામના કરી છે। પીએમ નરેન્દ્ર મોદીએ પોતાના ફેસબુક પર દેશના નવનિર્વાચિત 14મા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ સાથેની મુલાકાતની ફોટો પોસ્ટ કરી છે જેને અસંખ્ય લાઇક મળી રહી છે, જ્યારે બીજી ફોટો તાજેતરમાં થયેલી મુલાકાતની પોસ્ટ કરાયેલી છે। અભિનેત્રી સ્મિતા પાટીલના પિતા અને પૂર્વ સાંસદ શિવાજીરાવ ગિરધર પાટીલનું 92 વર્ષની ઉંમરે નિધન થયું। કેન્દ્રીય મંત્રી સુરેશ પ્રભુએ ટ્વીટ કરી શ્રદ્ધાંજલિ અર્પી। તેઓ રાજ્યસભાના સભ્ય પણ રહ્યા છે અને તેમણે પદ્મભૂષણથી નવાજવામાં આવ્યા છે। વિદેશમંત્રી સુષ્મા સ્વરાજે પાકિસ્તાની બાળક રોહાનની સફળતાપૂર્વક હાર્ટ સર્જરી કરાઈ અને હવે તે સ્વસ્થ છે તેના વિશે ટ્વીટ કરી માહિતી આપી। તો બીજા ટ્વીટમાં તેમણે રોહાન સાથેનો પોતાનો ફોટો મૂક્યો છે અને લખ્યું છે, જીવનમાં સારા સ્વાસ્થ્ય સાથે લાંબુ જીવે। આજે ભારતીય સિનેમાના ગાયક મુકેશનો જન્મદિવસ છે। તેમણે હિન્દી અને ગુજરાતી ફિલ્મોમાં ગીતો ગાયા છે। તેમણે 1941માં આવેલી નિર્દોષ ફિલ્મથી ગાયક કલાકાર તરીકે કામ શરૂ કર્યું। ત્યારબાદ તેમણે મેલા, બરસાત, આહ, શ્રી 420, અનારી, છલિયા, સંગમ, આનંદ જેવી ફિલ્મોમાં ગાયક કલાકાર તરીકે કામ કર્યું છે। તો આવો જોઈએ તેમના ગીતોની થોડી ઝલક। પંખીડાને આપી ઝૂમ ઝૂમ લાગે, બહુએ સમજાવ્યું કોઈ પંખી નવું પિંજરું માંગે। મેરા જૂતા હે જાપાની, હે પદલૂન ઇંગ્લિસ્તાની, સર પે લાલ ટોપી રૂસી, ફિર ભી દિલ હૈ હિન્દુસ્તાની। મન કા મહિના પવન કરે શોર,
सोशल मीडिया डेस्क थी हित्तल चौहान रिपोर्ट दूरदर्शन अहमदाबाद। અને હવે જોઈએ હવામાન સમાચાર। આ સાથે જ આ સમાચારની સમાપ્ત થાય છે। નમસ્કાર।